આજથી ધોરણ 10 અને 12 ની બોર્ડ ની પરીક્ષા નો પ્રારંભ। કુલ 15 લાખ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા। કેન્દ્રો પર સઘન સુરક્ષા વ્યવસ્થા। તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરા થી નજર રાખવામાં આવી, તો ગેરરીતિ અટકાવવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી। ધોરણ 10 અને 12 ની પરીક્ષા નો પ્રારંભ નવા નિયમો સાથે યોજાશે। પહેલી પરીક્ષા શિક્ષણ પ્રધાન કુબેર ડિંડોર અને પ્રફુલ પાનસેરિયાએ ગાંધીનગરમાં વિદ્યાર્થીઓને આપી શુભેચ્છાઓ, તો રાજ્યભરમાં 15.38 લાખ વિદ્યાર્થીઓ આપી પરીક્ષા। આજે ધોરણ 10 અને 12 ની બોર્ડ ની પરીક્ષાનો પ્રારંભ। સીએમ ભૂપેન્દ્ર પટેલે પરીક્ષાર્થીઓને પાઠવી શુભકામના। તમામ વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારું પરફોર્મ કરે તેમ કહ્યું। રાજ્યની 4 જેલમાં કેદીઓએ આપી બોર્ડની પરીક્ષા। સાબરમતી જેલમાં ધોરણ 10માં 27 વિદ્યાર્થીઓએ આપી છે પરીક્ષા। અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટની જેલોમાં પરીક્ષાનું આયોજન। દેવભૂમિ દ્વારકામાં સલાયા બંદર પાસે તંત્રે દબાણ હટાવવાની કામગીરી કરી। રેલવે વિભાગની જમીન પર લોકોએ દબાણ કરતા કાર્યવાહી કરવામાં આવી। ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને કાર્યવાહી કરવામાં આવી। સુરતમાં પોલીસની સરાહનીય કામગીરી। રાંદેરમાં ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં શોધી કાઢવામાં આવ્યો। 8 વર્ષનો બાળક રમતા રમતા ગુમ થયો હતો। બોટાદ પોલીસની પણ સરાહનીય કામગીરી। બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થિનીને અલગ સ્કૂલે પહોંચી જતા તેને યોગ્ય સ્થાને પહોંચાડી વિદ્યાર્થિનીને પોલીસ કારમાં બેસાડી મદદ કરવામાં આવી। સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીનું પરિણામ જાહેર। બાયડ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલનો વિજય થયો। 16માંથી 15 બેઠકો સાથે ભાજપની સાબરડેરીમાં બહુમતી, તો ભાજપ પ્રેરિત પેનલના 15 સભ્યો બિનહરીફ થયા હતા। માલપુર બેઠકમાં યોજાયું હતું મતદાન। રાજકોટમાં ગોકુલધામ આવાસ યોજનામાં આવાસની ફાળવણીમાં ગેરરીતિનો મુદ્દો મ્યુનિસિપલ કમિશનરે તપાસ કમિટીની આપ્યા છે આદેશ। કમિટી જે રિપોર્ટ આપશે તેના આધારે કરાશે કાર્યવાહી। ભાજપના મહિલા કોર્પોરેટરના પતિએ ખોટા દસ્તાવેજોના આધારે આવાસના મકાનો નામે કરી લીધા હોવાનો આક્ષેપ છે। રાજકોટમાં આવાસ યોજનામાં ગેરરીતિના આક્ષેપ મામલે શહેર ભાજપ પ્રમુખની મોટી કાર્યવાહી। વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન જાદવ પાસેથી છીનવાયું છે ચેરમેનનું પદ। જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોર્પોરેશનમાં કોર્પોરેટરે પ્રવેશ ના કરવાની સૂચના।